સૌરાષ્ટ્રના લાક્ષણિક વાક્ય પ્રયોગો. અંજવાળી તોય રાત. જેમ રાત્રિ ચંદ્રના પ્રકાશવાળી હોય છતાં પણ દિવસ જેટલી ભયમુક્ત નથી, તેમ સ્ત્રી ચાહે તેવી શૂરવીર હોય છતાં તે સ્ત્રી જ છે. એના સ્ત્રીપણાને સહજ નિર્બળતા કે જોખમ તો છે જ. આજની ઘડી ને કાલનો દી, સદાને માટે એ સમય તો ગયો તે ગયો. આંસુડાના શ્રાવણ ભાદરવો હાલ્યા જાય. શ્રાવણ ભાદરવાનો વરસાદ વરસતો હોય તેવી અવિરત અશ્રુધારા બે આંખમાંથી વરસે. ઉગ્યો એને આથમતા વાર લાગશે. યૌવનનો હજુ આરંભ જ થયો છે. કટોકટીના એ કાળને વીતતા વાર લાગશે. વાસનાઓ સંતાપશે. કુંભાર દોરી ચડાવીને ચાકડેથી માટલું ઉતારી લે એમ માથું વાઢી લીધું. માથું કાપવામાં શૂરવીરોને જે સહેલાઈ પડે છે તેનો સચોટ ખ્યાલ આ ઉપમામાંથી મળે છે. કુળના ધૂળ, દગો કરનારના યત્નો ધૂળ જ મળે. કેડિયાની કસો તૂટવા માંડે. મનુષ્યને અતિ હર્ષ થતાં છાતી ફૂલાય અને તેથી અંગરખો ખેંચાતા કસો તૂટે. અતિ આનંદની ઉર્મિ. કોઈ કોઈના કપાળમાંથી બે આંકડા ભૂસી ન શકે. તકદીરમાં નિર્માયું હોય તેમાંથી લગાર પણ લોપાતું નથી. સહુ પોતપોતાના તકદીર ભોગવે છે. ગોળની કાંકરી ખાવી, વેવિશાળ કરવું. વેવિશાળ કરતી વખતે ગોળ ખાવાનો નિયમ છે. ગેસના હાડલા કોણ ફોડે? ગેસ હલકું અનાજ ગણાય છે, માટે ભાવ એ છે કે યુદ્ધમાં સામાન્ય સૈનિકને સીધ મારવો, મારવો તો સરદારને મારવો. વિધાતા ચપટી મીઠું નાખતા ભૂલી ગઈ. વિધિએ એ માણસને જરા પણ અક્કલ હોશિયારી ન બક્ષ્યા. પનિયારી ચિત્રામણમાં લખાઈ ગઈ. આશ્ચર્યમાં એટલી બધી સ્તબ્ધ બની ગઈ કે જીવિત સ્ત્રીઓ હોવાને બદલે જાણે ચિત્રની પૂતળીઓ હોય તેવું લાગે છે. અત્યંત આશ્ચર્યચકિતતા સૂચવનાર રૂપક. ચોળિયું પારેવું 3 વિસામાં ખાય. કોઈ ઇમારતની અતિ ઊંચાઈ, કોઈ કૂવાનું અતિ ઊંડાણ બતાવવાનો આ વાક્ય પ્રયોગ છે. એની ટોચ કે તળિયે એક જ ઝપાટે કબૂતર ન પહોંચી શકે, પણ પહોંચતા પહોંચતા એને 3 વાર વિશ્રામ લેવો પડે. જીભ વાઘરી વાડે જાય. દિલ ક્ષુદ્ર વાઘરીઓના જેવું બની જાય. ઢોલ ઢમકે પાણી. મારવાડ દેશ, મારવાડના કૂવાઓ અત્યંત ઊંડા હોવાથી કોસ ચલાવનાર આદમીને એટલે બધે દૂર બળદ હાંકી જવું પડે છે કે એક માણસ કૂવે ઊભો રહે ને જ્યારે કોસ નીકળે ત્યારે ઢોલ વગાડે તો જ કોસ હાંકનારને પાછા વળવાની ખબર પડે. થાળીનો ઘા કર્યો હોય તો ધરતી માથે ન પડે. લોકોની અતિશય ગીર્દી સૂચવનારા શબ્દો. એટલી બધી ભીડભાડ કે થાળીને નીચે પડવાની જગ્યા નહીં. 12 મૂઠ કેફના તોરા ચડ્યા. અફીણ ખાવાથી સારી પેઠે મસ્ત ચડી ગઈ. રૂજ્યું કૂજ્યું વળે છે. સૂર્યાસ્તના અજવાળા સંકેલાતા જાય છે. વિધાતાના લેખમાં મેઘ મારી. વિધિના નિર્માણ મિથ્ય કર્યા. સગો હાથ ન દેખાય એવી અંધારી રાત. માણસ પોતાના હાથને પણ ન જોઈ શકે એ અંધકારની અતિશય ગાઢતા બતાવે છે. સમી સાંજે સોંપો પડી ગયો. કેમ જાણે મોડી રાત થઈ હોય ને માણસો સૂઈ ગયા હોય તેવો સુનકાર વ્યાપી ગયો. સવામણની તળાઈમાં સૂઈ રહેવું, નિશ્ચિંત રહેવું. સંજવારીમાં સાચા મોતી વળાય. સમૃદ્ધિ બતાવે છે. બાવાનો જીવ 7મી ભૂમિકાને માથે. સમાધિ ચડાવી બાવાએ ધ્યાન ધરવું. સાંસો ખાલ્ય મેલે એવી જાળી. જાળી એવી ગીચ કે સસલું પણ અંદર પેસવા જાય તો એની ચામડી ઉતરડાઈને જુદી પડી જાય. સોનાના નળિયા થવા. પ્રભાતના તડકા ચડી જવા. તડકામાં નળિયા સોનેરી દેખાય છે. શબ્દકોશ. અબડખા, વાંછના. અરણાપાડા, જંગલી પાડાની જાત. અંતરવાસ, પાઘડીનો છેડો નાખવો. કોઈ દેવદેવીના દર્શન સમયે પાઘડીના છેડાને ગળે વીંટવાનો નિયમ છે. આઈડ, તિલક. આરડ બોરડ કેરડ. બોરડી અને કેરડા જેવા કાંટાવાળા ઝાડ. એક દંડિયો રાજમહેલ, એક જ સ્તંભ ઉપર ચણેલો. ઓધાન એટલે ગર્ભ. ઓઈડ એટલે ગરદન. કથોરું ખરાબ. કંદૂર ગરદન. કાજળિયો પાણીનો કુંજો. કાંઠું ઊંચાઈ. કાંટે આવવું દિલ, શરીરમાં ચેતન આવવું. ખોપ પહાડોના પથ્થરમાં પોલાણની જગ્યા. ગદરવું ગુંજારો કરવો. ગપત ગુપ્ત અદૃશ્ય. ગલોલી ગોળી. ગંધર્વ ગાંધર્વ. ગેંદલ મોટું.
ઘડિયા લગ્ન તાત્કાલિક. ઘેરે ઘેરા ટોળા. ઝરડકી ગર્જના. ઝંઝરી ધાતુનો હુક્કો. ઝાડનો ઢૂવો ઝાડ નામનું ઝાડ થાય છે તેવું ઝુંડ. ટોયલી બાળકને દૂધ પીવડાવવાનું વાસણ. ટોવું ધીરે ધીરે પીવડાવવું. ઠણકાવવું પ્રહાર કરવો. ડણકવું સિંહ જેવી ગર્જના કરવી. ડામણી લોઢાની સાંકળ જેવું હથિયાર. ડાર સુવરનું. કુટુંબ ટોળું. ડાળો વાટો કચ્ચર ઘાણ. ડામડી પીઠવી ઢોલ વગાડીને ઢંઢેરો ફેલાવવો. ડીલ શરીર. તંગલ તરવાર. તીતી ઉથલપાથલ. તીરડું તીર. ત્રસિંગ ત્રણ શિંગડાવાળો સિંહ. ત્રાઠી ત્રાસેલી. થાન સ્તન. દઢત મંગળ પ્રચંડ. દેહીકાળ આયુષ્યનો અંત. ધરબવો ઠાંસીને ભરવો. ધુકાર મોટું. ધ્રાસકો ભયની લાગણી. નવાડા કોળિયા. નામચા નામના. નુગરો ગુરુ વિનાનો. પડો વજડાવવો ઢંઢેરો ટીપાવવો. પાટકે આથડે. બાજંદો બાહોશ. બાંદડી દાસી. બાબરકા ટૂંકાવાળ. ભૂરવું સમુદ્ર કૂવો ડૂબી મરવો. બેલાડીએ બેસાડવું. ઘોડા ઉપર એક અસવારની પાછળ બીજો બેસે તે બેલાડીએ બેઠેલ કહેવાય. ભરફોડીઓ હલકી જાતનો સર્પ. ભંડારવું દાટવું. મનખો મેદની. માણેક લટ ઘોડાના કપાળ પર ઝૂલતા વાળનો ગુચ્છ. માલિપા માહે. મીંજરી માંજરી. મીંદડી વહાણનું લંગર. મેલડી એ નામની આસુરી દેવી. મોકડા છુટ્ટા. મોવાડા વાળ. રવદ શરત. રામ રામિયું રામ રામ. રોંઢો મધ્યાહન પછીનો નાસ્તો. લાઈડ પોકાળ શિયાળના. લીલા કંજાર લીલા છમ. વધેરવું કાપવું. વાટપાડિયા માર્ગમાં લોકોને સતાવનારો. વાઢાળો સરાણીઓ. વિવાહ વાજમ વિવાહ ઇત્યાદિ મંગળ અવસર. વૈણ પ્રસૂતિ સમયે પેટની પીડા. સફરા નદી. ક્ષિપ્રા ઉજ્જૈનને પાદર. સમદર પેટો ઉદાર હૃદયવાળો. સાંબેલા રોડવવા ગપ્પા મારવા. સ્વાત સ્વાતિ નક્ષત્ર. શોથ નાશ. હમેલ્ય ખભે રાખવાનો સોનેરી પટ્ટો. હરડિયો ગળાનું હાડકું. હોડ શરત.